guys, welcome back to my channel. તો તમે ટાઇટલ વાંચ્યું જ છે, મેં ગુજરાતીમાં ટ્યુટોરિયલ કરવાની છું આજે. તો વેલકમ. એન્ડ આજે હું આ લુક કરવાની છું એન્ડ તમને આ લુક માટે ટ્યુટોરિયલ જોતું છે તો તમે કન્ટિન્યુ કરો જોવાનો આ વિડીયો. તો નેક્સ્ટ સ્લાઇડમાં આ વિડીયો ચાલુ થઈ જશે. તો મેં બહુ એક્સાઇટેડ છું કેમ કે મેં પહેલી વાર મેં ગુજરાતીમાં ટ્યુટોરિયલ કરતી છું. એન્ડ સો ચાલો આપણે ચાલુ થઈ જાય હવે. ચલો આજે આપણે મેક નોર્મલ મેકઅપથી ચાલુ કરીએ જે મેં મારું રૂટીન કરું. તો ચાલો. તો પહેલાં હું મોઇશ્ચરાઇઝ કરીશ મારા ફેસને. તો થોડું પંપ લેવાનું ને મિરર અહીંયા છે તો હું મિરર વારવાર નીચે જોવા. તો યા મેં જે બી પ્રોડક્ટ યુઝ કરતી છું તે ડિસ્ક્રિપ્શનમાં મેં નાખીશ. એન્ડ ઓલ્સો ટુ ફેસ ઇન્ડિયામાં આવી ગયું છે તો તમે લોકો બાય કરી શકો છો. એન્ડ આઈ નો ઇટ્સ એક્સપેન્સિવ, ઇટ્સ નોટ ડ્રગ સ્ટોર જેવું નથી કે રિઝનેબલ રેટમાં છે, પણ ઇટ્સ લાઈક એન ઇન્વેસ્ટમેન્ટ. હવે હું પ્રાઇમ કરીશ મારા ફેસને. પ્રાઇમર લગાવવા ફ્રોમ NYX. આઈ થિંક આ વિડીયો જોઈને મારી મમ્મી બહુ ખુશ થવાની છે, લાઈક લિજિટ બેઝ પર મારી બેન પર. હવે હું કન્સીલર લગાવીશ. કન્સીલર મેં ફાઉન્ડેશન બહુ ઓછું લગાવું. મેં કન્સીલર આ એટલું મસ્ત છે. મેં ત્યાં પણ જોઈ શકું કે મારું પૂરું સ્ક્રીન ખુલેલું છે તો મેં ત્યાં બી જોઈ શકું અને મેં અહીંયા બી જોઈ શકું. મેં બધી જગ્યા જોઈ શકું છું. સો હવે આપણે કોમ્પેક્ટથી થોડું લોક કરી લઈએ આપણા ફેસને. સો મેં હમણાં યુઝ કરતી જાઉં છું ફેસ બોર્ન ધીસ વે. હવે હું મારું આઈબ્રો કરીશ. Damn girl. આઈબ્રોઝ થઈ ગયા છે એન્ડ હમણાં મેં કોન્ટોર કરીશ, પછી બ્લશ લગાવીશ અને પછી મેં મારા આઈશેડો કરીશ. એન્ડ હમણાં બ્લશ લગાવીશ. ન્યૂડ મૂડમાં જઈએ, બ્રાઉન શેડ્સમાં ફોકસ થા. સો મને કટ ક્રીઝ કરવાનું છે તો મેં ફાઉન્ડેશન કન્સીલર લઈશ.
ફટાફટ આઈ કરી લો કેમ કે મને બહુ ટાઈમ લાગવાનો છે, મને ખબર છે. એન્ડ પછી આપણે કન્ટિન્યુ કરીશું. સો ઓફ કેમેરા મેં બીજું આઈ શેડો બી કરી દીધું છે. એન્ડ લોવર લેશ લાઇનમાં બેજ કલર લાઇનર લગાવ્યું છે. એન્ડ બ્રાઉન શેડ બી લગાવેલું છે અહીંયા કે થોડું ડિફાઇન કરે. ઇજિપ્શિયન આઈ લુક કર્યું છે મને એમ લાગતું છે. ધ્યાન દે વધારે લગાવી ગયું. હાઇલાઇટર પણ બાકી છે. સો આ લુક તો બહુ ઇઝી હતું. તો આ મારું ફાઇનલ લુક છે. એન્ડ તમે આ લુક રિક્રિએટ કરતા છો તો પ્લીઝ મને ટેગ કરો તમારા ફોટોમાં. So thank you so much guys for watching this video. અગર તમને આ વિડીયો ગમ્યો તો ભૂલતા ન લાઈક, કમેન્ટ, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું મારા ચેનલ માટે. થેન્ક યુ. આઈ લવ યુ યુનિકોર્ન્સ. થેન્ક યુ સો મચ. બાય.